નમસ્કાર, હું છું તોરલ, આપ જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ. ભૂપેન્દ્રસિંહ ખાંટને ગેરલાયક ઠેરવાતા ગુજરાત વિધાનસભાના વધુ એક ધારાસભ્યની વિકેટ પડી. અત્યાર સુધી રૂપાણી સરકારના વર્તમાન કાર્યકાળમાં 5 ધારાસભ્યો પક્ષપલટો કરી ચૂક્યા છે, તો 5 ધારાસભ્ય પર લટકી રહી છે તલવાર. ફરી વિધાનસભા સાબિત થઈ અપશુકન્યાળ. 16 મહિનામાં થઈ 10 ધારાસભ્યોની ઉથલપાથલ. 2022 સુધી હજુ કેટલા ધારાસભ્યો સામે ઘાત. નવી સરકારને હજુ તો 16 મહિના જ થયા છે, ત્યાં જ 10 ધારાસભ્યોની ઉથલપાથલ થઈ ગઈ છે. આમ તો પહેલાથી જ વિધાનસભા અપશુકનિયાળ ગણાય છે. એવું કહેવાય છે કે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય વિધાનસભાના તમામ ધારાસભ્યોએ 5 વર્ષનો કાર્યકાળ પૂરો કર્યો નથી. રૂપાણી સરકારના વર્તમાન કાર્યકાળમાં તો અગાઉની સરકારો કરતા પણ વધુ ઉથલપાથલ જોવા મળી. અત્યાર સુધી કુંવરજી બાવળિયા, આશા પટેલ, વલ્લભ ધારવીયા, જવાહર ચાવડા અને પરસોત્તમ સાબરિયા જેવા કોંગ્રેસના ધારાસભ્યો પક્ષ પલટો કરી ભાજપમાં આવી ચૂક્યા છે. આમાંથી બાવળિયા ભાજપ તરફથી ચૂંટણી જીતી ધારાસભ્ય બની ગયા છે, જ્યારે અન્ય હજુ ભાજપના ધારાસભ્યો બન્યા નથી. તો અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે, પણ હજુ તો ધારાસભ્ય પદે યથાવત છે. સંભાવના છે કે આવનારા સમયમાં કોંગ્રેસ તેમની સામે કાર્યવાહી કરી ધારાસભ્ય પદેથી અલ્પેશને દૂર કરવા પ્રયાસો કરશે. તો હાઈકોર્ટે દ્વારકાની ચૂંટણી રદ કરતા પબુભા માણેક હવે ધારાસભ્ય રહ્યા નથી. આ કેસ અત્યારે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે. તાલાલાના કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારણને પણ સસ્પેન્ડ કરાયા છે અને તેમનો કેસ પણ કોર્ટમાં છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની જીતને પડકારતી અરજીનો કેસ અત્યારે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે, જ્યારે હવે ભૂપેન્દ્રસિંહ ખાંટને હવે ગેરલાયક ઠેરાવ્યા છે. હજુ તો 2022માં ગુજરાતની ચૂંટણી થશે. હવે સવાલ એ છે કે હજુ કેટલા ધારાસભ્યો પક્ષપલટો કરશે અને કેટલા ધારાસભ્યો હજુ સસ્પેન્ડ થશે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. તો છેલ્લા કેટલાક સમયથી જે રીતે ધારાસભ્યોની આવન જાવન તમામ લોકો જોઈ રહ્યા છે, જનતાના મનમાં આખરે સવાલ જ ઉપસ્થિત થઈ રહ્યો છે કે રાજનીતિનું આ કયું સ્તર છે અને સાથે જ રાજનેતાઓ વફાદારી આખરે નેવે કેમ મૂકી રહ્યા છે. આ તમામ બાબતોને લઈને આજકા એમએલએ આ વિષય પર આજે આપણે કરીશું વાત. આપણી સાથે બીજેપીના નેતા આશીષ દવે જોડાઈ ગયા છે, તો રાજકીય વિશ્લેષક નિલેશભાઈ ધોળકિયા પણ જોડાઈ ગયા છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત. નિલેશભાઈ, સૌથી પહેલો સવાલ આપને જ પૂછીશ. છેલ્લા કેટલાય સમયથી તમામ લોકો જોઈ રહ્યા છે જે રીતે આવન જાવન થઈ રહી છે, ક્યાં સુધી આખરે જનતા આ જોયા કરશે? આનો જવાબ તો જનતાએ જ આપવો જોઈએ. પક્ષ પલટું, જે પોતાને પોતાના પક્ષને વફાદાર નથી રહી શક્યા, પોતાની વાણી કે પોતાના વચનોને વફાદાર નથી રહી શક્યા, એ મને કે તમને શું હું વફાદાર રહેવાનું? બિલકુલ. આ પ્રશ્ન દિલથી સમજો, ધેટ શુડ કમ ફ્રોમ વિધિન. અને આની માટે કોઈને જ્ઞાન પીરસવાની જરૂર નથી, બધા જાણતા જ હોય છે અને જાણવું જરૂરી પણ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી આશીષભાઈ છે. આશીષભાઈ, આપને પૂછવા માંગીશ કે આ વખતે જે રીતે પક્ષ પલટો થઈ રહ્યો છે, આવન જાવન થઈ રહી છે, તેમાં સૌથી વધારે સવાલો ભારતીય જનતા પાર્ટી સામે એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે કોંગ્રેસના ધારાસભ્યો તૂટી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આ પ્રશ્ન સૌથી પહેલો તો જે પાર્ટી છોડીને ધારાસભ્યો એ પાર્ટી છોડી રહ્યા છે એટલે કોંગ્રેસની, પ્રદેશની કે રાષ્ટ્રીય નેતાગીરીને પૂછવો જોઈએ. અને પ્રકૃતિનો પણ નિયમ છે કે તમે કહો વધુ સારું જ્યાં થતું હોય એ બાજુ વસ્તી સ્થળાંતર કરતી હોય અથવા પોતે જ્યાં વસે છે ત્યાં એને વસવા લાયક એ વાતાવરણ અનુકૂળ ના આવતું હોય. અને એ વાતાવરણ આજે સમગ્ર દેશ જોઈ રહ્યો છે. કોઈ ધારાસભ્યનું કે કાર્યકર્તાનું પાર્ટી છોડવી એનો પોતાનો અંગત વિષય અને જે તે પાર્ટીનો વિષય છે, પણ સમગ્ર દેશમાં જે રીતે કોંગ્રેસ પાર્ટીની નેતાગીરી આ દેશની સામે એક દેશ વિરોધી પરિબળો હોય એ પ્રમાણે જે વર્તન કરી રહી છે, જ્યારે દેશને બીજા દેશ સાથેની કોઈ વાત હોય ત્યારે પણ એ પાકિસ્તાન બોલી રહ્યું હોય કે બીજો કોઈ દેશ બોલી રહ્યો એ તે બોલી રહ્યું છે. દેશની પ્રજાની માટેની જનકલ્યાણકારી નીતિઓ જ્યારે કોઈ સરકાર બનાવી રહી હોય એનો અમલ કરી રહ્યો હોય ત્યારે એક સબળ વિપક્ષ તરીકે એને સાથ ના આપીને માત્ર ને માત્ર પોતે સત્તા વિહોણી કોંગ્રેસ નથી રહી શકતી એવા એના કારણે સમગ્ર દેશની જનતાની સામે જે બળાપો કાઢે છે, જે રીતે વર્તે છે, દેશની જનતાએ આપેલા જનાદાનની વિરુદ્ધ જે વાતો કરે છે એના કારણે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસથી અકળાઈને કેટલાક લોકો કોંગ્રેસ પાર્ટી છોડી રહ્યા હોય તો એ કોંગ્રેસની નેતાગીરી અને એ નેતાઓને પૂછવાનો સૌથી પહેલો સવાલ છે.
નેતાગીરીને સવાલ પૂછવો જોઈએ, પરંતુ આપની સામે પણ સવાલ ઉઠી રહ્યા છે કે જે લોકો સમયથી કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા છે, જે લોકોને ભૂતકાળમાં તમે લોકો જ ભાળતા હતા, અચાનક જ રાતોરાત એ તમામ લોકો તમને કેમ સારા લાગવા લાગે છે? આશીષભાઈ, ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી આજ દિન સુધી, હા હું ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી આજ સુધી કેન્દ્રમાં અમે અગાઉના 6 વર્ષો અને 2006 થી નરેન્દ્રભાઈના શાસન સિવાય અમે હંમેશા વિપક્ષમાં રહ્યા છે. દેશના ઘણા બધા રાજ્યોમાં આજે પણ ભારતીય જનતા પાર્ટી વિપક્ષની છે. આપે ક્યાં ક્યાં કોઈ અપવાદરૂપ ઘટના, કોઈ વ્યક્તિગત કારણ સિવાય કોઈ ભારતીય જનતા પાર્ટી છોડી હોય એવું દાખલો નથી. પણ જયારે કોંગ્રેસ સત્તા વિહોણી બની છે, કોંગ્રેસને પોતાના કાર્યકર્તાઓ પર વિશ્વાસ નથી અને એ કાર્યકર્તાઓને કોંગ્રેસ જે રીતે દેશ વિરોધી માનસ ઉભું કરી રહી છે, આ દેશના આત્મગૌરવ સાથે ખિલવાડ કરી રહી છે, આ દેશના સૈન્યની કામગીરી પર ખિલવાડ કરી રહી છે, આ દેશની કલ્યાણકારી યોજનાઓની વિરુદ્ધમાં ખિલવાડ કરી રહી છે, ત્યારે ક્યારે કોઈની પ્રકૃતિ, ક્યારે કોઈનો આત્મા જાગે અને એ જો પાર્ટી છોડતો હોય તો એ વ્યક્તિ અને કોંગ્રેસનો વિષય છે. ભારતીય જનતા પાર્ટી એક રાજકીય પાર્ટી છે. અમારી પાર્ટીની વિચારધારા, પાર્ટીના વિચારો સાથે જો કોઈ આવવા માટે તૈયાર હોય તો અમે રાજકીય પાર્ટી છે એટલે અમે એનું સ્વાગત કરીએ છીએ. ઠીક છે આશીષભાઈ, અમે એ વ્યક્તિનું અમારી વિચારધારા સાથે સ્વાગત કરીએ છીએ. ઠીક છે, કોંગ્રેસમાંથી નેતા જયરાજસિંહ પરમાર પણ આપણી સાથે જોડાઈ ગયા છે. જયરાજસિંહ, આપનું પણ સ્વાગત કરીએ છીએ. સવાલ આજનો જે છે, આજના એમએલએ ને લઈને આજે આપણે ખાસ ચર્ચા કરવી છે. જે રીતે આવન જાવન થઈ રહી છે, સૌથી પહેલા તો એથિક્સની વાત આવે છે. જે પક્ષ પર જનતા ચૂંટે છે કોઈ એક પ્રતિનિધિને અને તે પ્રતિનિધિ અચાનક જ તે પક્ષ સાથે ગદ્દારી કરીને બીજા પક્ષ સાથે જોડાઈ જાય છે, આપણે જે વાત કરી રહ્યા છે એથિક્સની વાત છે, વફાદારીની વાત છે. રાજનીતિ સાથે જોડાયેલા લોકો પાસેથી હવે વફાદારીનું ક્યાંક ને ક્યાંક જે વિશ્વાસ છે તે છોડી દેવો પડશે, અપેક્ષા છોડી દેવી પડશે. નહીં, આમાં રાજનીતિનો સવાલ એટલા માટે આવે કે સરવાળે અમને લોકો પાસે જવાનું હોય છે અને લોકોનો મેન્ડેટ લેવાનો હોય છે, એટલે સ્વાભાવિક છે કે જાહેર જીવનમાં હોય એટલે એમની ચર્ચા થાય. આવા અસંખ્ય કિસ્સામાં વફાદારી ભંગનાઓ એક નહીં, દરેક ક્ષેત્રમાં હોય, એ પછી કોર્પોરેટ હોય કે ઘરગૃહસ્થી હોય કે અનેક કિસ્સાઓ હોય, પણ બધી જગ્યાએ વફાદારી નહીં વફાદારીના ઘણા બધા પ્રશ્નો હોય છે. પણ ચર્ચા રાજનીતિનો જ છે. જી જી, શું મારી વાત સાંભળશો તેમાં આવી જશે, પછી આપણે ઓડિટ હોય તો કહી શકું. એટલે જાહેર જીવનમાં બેઠેલા જે વ્યક્તિ હોય એની ચર્ચા થાય, સ્વાભાવિક છે. કારણ કે લોકશાહીની અંદર રાજ કરવાની સત્તા લોકશાહી બંધારણે લોકોને વચ્ચે જઈને આપેલી છે, એટલે એમના જે પ્રતિનિધિ હોય એની ચર્ચા થાય. હવે જે આશીષભાઈ વાત કરતા તેની વાત કરું, મેં થોડી મહદઅંશે સાંભળી છે કે એ નૈતિકતાની જે વાતો દુહાઈ અને નૈતિકતાના પાઠ ભણાવે છે તો મને નવાઈ લાગે છે કે આ તો કુંડુ કથરોટને હસતું હોય એવું લાગે છે. મોદી એન્ડ મોરલ, મોદી એન્ડ ભારતીય જનતા પાર્ટી નેવર ટ્રાવેલ ટુગેધર, એમને નૈતિકતા સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી. એ એમની જોડે જાય તો એમની નીતિઓથી આકર્ષાયા, એમનાથી જુદા પડે તો પાછી જુદી વાત કરવાની. એટલે આ બધી એમની વાતો, એવી વાતો કરો કે જેથી લોકોને ગળે ઉતરે, કે લોકોના મનમાં એ વાત ચાલે. હવે આવન જવાની વાત રહી, ત્યાં મને એક વાત એ સમજાવે કે કઈ હમણાં થોડા સમય પહેલા મધ્યપ્રદેશની અંદર 8 ધારાસભ્યો ચૂંટણીના 72 કલાકની અંદર કોંગ્રેસની સાથે જોડાયા છે. રાજસ્થાનની અંદર 21 અપક્ષ ધારાસભ્યો હતા, એમાંથી 14 ધારાસભ્યો અપક્ષ ચૂંટાયેલા ધારાસભ્યો કોંગ્રેસની સાથે જોડાયા. તો એક તમારી કઈ નીતિથી નારાજ થઈને ગયા છે મને કહેશો? આપણી પાસે છે એટલો પૂર્વ ઇતિહાસ છે ચૂંટણીનો, હમણાં થોડા સમય પહેલા 3 રાજ્યોમાં ચૂંટણી પતી છે, ત્યાં કેમ 8-8, 10-10 ધારાસભ્યો કોંગ્રેસમાં જોડી ગયા? ભાઈ તો જરાસી, તમે તો જે વાત કરી રહ્યા છો, તમે જે ઉદાહરણ આપી રહ્યા છો, જે હું મોરલની વાત કરી રહી છું, એથિક્સની વાત કરી રહી છું, એનો મતલબ તો એ છે કે ના કોંગ્રેસ પાસેથી આપણે અપેક્ષા રાખી શકીએ, ના ભારતીય જનતા પાર્ટી પાસેથી અપેક્ષા રાખી શકીએ. એટલા માટે મેં વાત કરી, મેં સ્પષ્ટ રીતે કહ્યું, આપણી સમજતા છો. મેં મોરલની જે વાત કરો છો એ મોરલને આને લેવા દેવા નથી. મેં સ્પષ્ટ કહ્યું કે ચર્ચા હંમેશા આવન જાવનની કોઈ પક્ષમાંથી બાકાત નથી, કોઈ પક્ષ બાકાત નથી, અને એમાંથી હાથ ખંખેરવાની પણ વાત નથી. આ જાહેર જીવનમાં ખોટું જ છે, એને બિલકુલ ગદ્દારી જ કહી શકાય. હા, એક વાત ચોક્કસ છે કે પક્ષાંતર ધારો કડક કર્યો છે એટલે એના કારણે રાજીનામા આપવા પડે છે. એટલે આપવા, બાકી પહેલા તો રાજીનામા નહોતા આપવાનું, બધા કેટલી જગ્યાએ કોર્ટ કેસો ચાલતા અને બધું ચાલ્યા કરતું, અને એક સિમ્બોલ ઉપર ચૂંટાયેલો વ્યક્તિ બીજા પક્ષના ઉમેદવારો વિધાનસભામાં આગળ ઊંચી કરતા. તો પક્ષાંતર ધારો કોંગ્રેસ વખતે કડક કર્યો અને એના પછી કાળક્રમે 52 એમેન્ડમેન્ટ આવ્યા છે પક્ષાંતર ધારામાં પણ, એટલે એના કાળક્રમે સુધારા આવ્યા
એના કારણે થઈ શકશે. હજુ તો હું સ્પષ્ટ માનું છું કે એક પક્ષમાંથી ચૂંટાયા પછી તમે માત્ર રાજીનામું આપો એટલે નહીં, પણ તમારે ત્યાં વ્યક્તિ સ્વાતંત્ર્યનો ભંગ થાય છે એટલે રાજીનામું આપી તમે બીજે જઈ શકો છો. આ વાત છે, બાકી સફાઈ ઠોકવાની વાત આવે જો ભાજપમાં એવું કરતા હોય તો વાત ખોટી છે. નિલેશભાઈ, એટલે વાત એ છે, સફાઈ ઠોકવાની વાત આવતી હોય તો ભારતીય જનતા પાર્ટી નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ હવે આ મુદ્દા પર બોલી શકે એમ નથી. કુંવરજી બાવળિયા હોય, આશા પટેલ હોય, જવાહર ચાવડા હોય, સાબરિયા હોય, છે જે આ તમામ લોકોના નામ સામે આવી રહ્યા છે, આ તમામ લોકો પર જે રીતે આ વખતે છેલ્લા સમયમાં આપણે જોઈ રહ્યા છે, અચાનક જ રાતોરાત મંત્રી પદ મળી જવું, અચાનક કેબિનેટમાં સ્થાન મળી જવું, આ સત્તાની લાલચ છે. ક્યાંક કહેવામાં આવે છે કે ડરાઈ ધમકાઈને લઈ જવામાં આવે છે, પરંતુ જે થઈ રહ્યું છે તે જનતા માટે તો દ્રોહ સમાન છે ને. બિલકુલ છે, એટલા માટે છે બંને પક્ષને હું ટાંકીને કહીશ, કોઈ વ્યક્તિગત લેવાની જરૂર નથી. અહીંયા જયરાજભાઈ બેઠા છે, પ્લીઝ આપ કામલી સાંભળજો. જી આશીષભાઈ, એમણે વક્તવ્ય આપ્યું કે ફલાણી પાર્ટી જોડે નીતિમત્તા નહોતી એટલે એના ધારાસભ્યો અમારી જોડે જોડાઈ ગયા, એ અમારી નીતિમત્તા જોઈને આવ્યા. એગ્રી, ઘણીભર માની લઉં છું કે ભાજપ પાસે બહુ સારી નીતિમત્તા છે એટલે કોંગ્રેસના લોકો એને છોડીને ભાજપમાં આવ્યા, અને એને તમે મંત્રીમંડળમાં પણ સમાવો છો. ધેટ મીન્સ ભાજપને પોતાના પાયાના કાર્યકરો ઉપર ભરોસો નથી, પોતાના જૂના વેટરન ખેલાડીઓ ઉપર ભરોસો નથી, એને પ્રમોશન એને અગ્રીમતા આપવાને બદલે બહારથી કહેવાયેલા આયાતી અથવા પક્ષ પલટું કરનારને તમે સભ્યપદ આપ્યું. વાત કોંગ્રેસની કરું, કોંગ્રેસ કહે છે કે હા ભાઈ આ તો ભાજપ તો બધા નીતિમત્તા વગરની જ વાત કરે છે, ઘણીભર એગ્રી. મારો બીજો પ્રશ્ન એ છે કે છેલ્લા 7 વર્ષથી નવજોતસિંહ સિદ્ધુ સાહેબને ભાજપના ભરપૂર વખાણ કરતા ભેળ્યા હતા, સોનિયાજીનું અઢળક ખરાબ બોલતા જોયા હતા, રાહુલભાઈ માટે તો એને ઉપજાવી કાઢેલો શબ્દ હતો જે કોઈને પણ ડાયજેસ્ટ ન થાય, પણ આખી દુનિયા એની મજા લે છે. તો કોંગ્રેસને એ પણ જોવું જોઈએ, જાણવું જોઈએ બજારમાં બોલતા પહેલા કે તમે જ્યારે ભાજપને નીતિમત્તા વગરના કહો છો, આયાતી માણસો લાવનાર કહ્યા છો, તો તમે ક્યાં દૂધના ધોયેલા છો ભાઈ? તમે રીતે ભાજપના આવેલા નવજોતસિંહ સિદ્ધુ સાહેબના પગમાં નાક રગડી રગડીને કામ કરી રહ્યા છો. આશીષભાઈ, સવાલ તો એ જ છે ને, આ જે રીતે અત્યારે નિલેશભાઈ સવાલ ઉઠાવી રહ્યા છે, તમારી પાસે એવા કાર્યકરો નથી, તમારી પાસે એવા નેતાઓ નથી કે જેને મંત્રી પદ આપી શકાય, કે તમારે કોંગ્રેસમાંથી લોકોને લઈ આવવા પડે છે અને તેમને મંત્રી પદ આપવું પડે છે? અંદરની નારાજગી તમને દેખાતી નથી લોકોની? આશીષભાઈ, ભારતીય જનતા પાર્ટી હંમેશા કાર્યકર્તાઓથી બનેલી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી પોતાની વિચારધારાને આગળ લઈ વધનારી પાર્ટી છે. પાર્ટીને પોતાના કરોડો કાર્યકર્તાઓ પર પૂરેપૂરો વિશ્વાસ છે, પણ ક્યાંક ને ક્યાંક જે પોતાના પાર્ટીમાં જે દેશદ્રોહ થતો હતો, પોતાની પાર્ટીમાં ક્યાંક જાતિવાદની વાતો થતી હતી, પોતાની પાર્ટીમાં ભારતીય બંધારણે આપેલા મૂળભૂત અધિકારોનું હનન થતું હતું, પોતાની પાર્ટીમાં જ્યાં ક્યાંક કેટલાક લોકોને માત્ર ને માત્ર જે પોતાની કાબેલિયત સિવાય જે વંશવાદ પર રાજ કરતા હતા, કે જ્યાં નક્કી જ હોય કે ભાઈ આના પછી કોણ ને આના પછી કોણ, રાહુલ પછી પણ કોણ આવશે, જે કોંગ્રેસ પાર્ટીમાં નક્કી હોય, એવા સમયે પ્રજાના કામોને લઈને, પ્રજાના વિકાસ અર્થે થઈને, પોતાની વ્યક્તિગત તાકાતને આધારે પોતે કોંગ્રેસના બેનર પર ચૂંટાયેલા હોય તો રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાય છે એને હંમેશા મેં આવકાર. આશીષભાઈ, મારો સવાલ તમે ફરી એક વખત સમજ્યા નથી, તમે પહેલા સવાલનો જવાબ ફરી એક વખત આપી રહ્યા છો. મારો તમને સીધો સવાલ એ છે, તમારી પાસે નેતાઓ નથી, તમારી પાસે કાર્યકરો નથી કે જેને પ્રધાન પદ આપી શકાય? ચલો કોઈ પોતાની તમારી વિચારધારાથી, તમારી વિચારધારાથી પ્રભાવિત થઈને તમારી સાથે જોડાઈ ગયો, પણ મંત્રી પદ શા માટે આપો છો? બૂથ પરના નહીં, પાર્ટીમાં કોને કેવી વ્યવસ્થામાં સમાવેશ કરવો એ પાર્ટીએ નક્કી કરવાનું છે. અમારી જોડે એવા કાર્યકર્તાઓ છે કે જે આજે બૂથ લેવલ થી કામ કરતા કરતા રાષ્ટ્રીય અધ્યક્ષ સુધી અમિતભાઈ શાહ સાહેબ પહોંચ્યા છે. અમારા વડાપ્રધાન પણ એક બૂથ લેવલ થી કામ કરતા કરતા ને આજે પણ એક બૂથ લેવલ સુધીનું કામ કરવા માટે હંમેશા તૈયાર હોય છે. પણ તફાવત એ છે કે આઝાદી પછી કોંગ્રેસે જે રાજ કર્યું અને 2014 માં નરેન્દ્રભાઈના નામ ઉપર આ દેશની જનતાએ જે મહોર લગાવી, એ મહોર લગાવ્યા પછી પણ
કોંગ્રેસ જે સત્તા વિહોણી બની હતી એને પ્રજાના અવાજને દબાવવા માટે પ્રજાએ જે લોકશાહી રીતે ચૂંટેલી સરકારને કામ ન કરવા દેતા કોંગ્રેસના કેટલાક મિત્રો કોંગ્રેસના ત્રાસથી કોંગ્રેસની આ પાર્ટીના વર્તનથી વિરુદ્ધમાં જઈને પોતાની પાર્ટી છોડીને અમારી બાજુ આવ્યા એનો અમે સ્વીકાર કરીએ છીએ. અમે પણ દાખલા તરીકે સમગ્ર દેશમાં અમારા જેડાસીએ એક ઉદાહરણ આપ્યું તો અમે ઘણા બધા દેશોમાં આજે ઘણા બધા સ્ટેટમાં અમે શરૂઆત કરી રહ્યા છીએ, ઘણા બધા રાજ્યોમાં અમારી સરકાર નથી તો પણ અમારો કાર્યકર્તા હંમેશા એમાં મતતો મતતો આગળ આવ્યો છે. હમણાં એમણે કહ્યું તો રાજસ્થાનમાં કોણ જોડાયું એમની સાથે, રાજસ્થાનમાં એમની જોડે કોંગ્રેસમાંથી છૂટા પડેલા કેટલાક અપક્ષ ધારાસભ્યો હતા, એમણે સત્તામાં મંત્રીમંડળમાં લીધા, એમણે બીજી લાલચમાં બીજી જોડાયા, પણ એમનો પોતાનો વિષય છે, અમને એની સાથે કોઈ લેવા દેવા નથી. પણ કોંગ્રેસે હંમેશા પોતાનું ઘર નથી સાચવ્યું, કોંગ્રેસે એની પ્રમુખશાહી પદ્ધતિ કે વંશ પરંપરાગત જે ગાદી નિભાવવાની પદ્ધતિના કારણે કોંગ્રેસમાં પ્રજાને વિશ્વાસવાળા પણ કેટલાક નેતાઓને યોગ્ય સ્થાન નથી મળતું. એ પોતે કોંગ્રેસના બેનર પર ચૂંટાયેલા હતા, એ ચૂંટાયેલી સત્તા છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ફરીથી પ્રજા વચ્ચે જઈને લડીને વિજય મેળવીને અમારી સાથે આવે છે. આ વસ્તુ એવી ઠીક છે. ચલો, આઝાદી પછી ગાંધીજીએ કહ્યું કે કોંગ્રેસ નું વિસર્જન કરવાનું, એ વખતે ના થયું તો તમારે માની લેવું જોઈએ ને, તમે તો કોંગ્રેસ ને તમારામાં સમાવા લાગ્યા છો. આપણને જોવા મળશે કોંગ્રેસ નું ભૂલી જાઓ, ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે. આશીષભાઈ, આવું છું આપની પાસે ફરી એક વખત આગળ. ઠીક છે, આવું છું આપની પાસે. ઠીક છે, અધિકાર છે. ઠીક છે, જરાસી જે રીતે આ સવાલ છે, તમામ લોકોના મનમાં આ સવાલ થાય છે કે ક્યાંક ને ક્યાંક તમારા નેતૃત્વમાં, તમારી નેતાગીરીમાં કે તમને તમારા નેતાઓને સાચવવાના, તમારા કાર્યકરોને સાચવવામાં ચૂક રહી જાય છે, એટલા માટે લોકો તમારાથી નારાજ થઈને જતા રહે છે. પરેશ ધાનાણી એવું નિવેદન આપી દે છે આશા પટેલની નારાજગી પર, જે રીતે તેઓ ધારાસભ્ય પર તેમનું જતું પણ રહ્યું, રાજીનામું આપી પણ દીધું, પછી કહે છે માં આશા પૂરા રીઝી જશે, પછી નથી રીઝતા, એટલે પછી એમાંથી એવું નિવેદન આવે છે કોંગ્રેસમાંથી કે અમને કોઈના જવાથી ફરક પડતો નથી. અલ્પેશ ઠાકોર આવું જવું, રોકાવું, માનવું, રિસાવું સતત જ્યારથી જોડાયા ત્યારથી આજ કરતા રહ્યા, છતાં પણ અલ્પેશ ઠાકોરને પકડી રાખ્યા, પકડી રાખ્યા, પકડી રાખ્યા. અલ્પેશ ઠાકોર તમને છોડીને જતા રહ્યા અને આજે તમને ધમકી પણ આપે છે કે કોંગ્રેસ જો મને મારું ધારાસભ્ય પદ પાછું લેશે તો જોવા જેવી થશે. શું જોવા જેવી થશે? એ તો તમારે જોવાનું છે. શું જોવા જેવી થશે? જોવા જેવી થશે. હું બહુ સ્પષ્ટ કહું મીડિયાના માધ્યમથી કે એવા તો બધા તિરમખાનો ને સિકંદર ની કબર આ દેશમાં મળતી નથી ને આ પાર્ટીમાં નથી મળતી. કોંગ્રેસ તો 1800 એવા લોકોને કેમ સંગ્રહ છો જેમને ખરેખર સાચવવા જોઈએ એમને નથી સાચવી શકતા, અને જેને બોલી લો પછી હું બોલું. મારે સવાલ તો તમે બોલી લો પૂછી લો પછી હું જવાબ આપું. પડશે ને, મારે તમને કાઉન્ટર તો કરવું પડશે ને. અરે હું બોલીશ તો ખરું, બોલશો તો કાઉન્ટર થશે ને. જી જી, એમને પ્રશ્ન પૂછી લો, હું એક સાથે જવાબ આપી દઉં. ઠીક છે, અલ્પેશ ઠાકોર થી જો એક બહુ સ્પષ્ટ વાત કહું કે જ્યાં સુધી પક્ષીય સંગઠનમાં હોય ત્યાં સુધી કોઈ પણ લોકશાહીની અંદર નારાજગી હોય તો એના પ્રયત્ન કરીએ, એને જાણવાનો પણ પ્રયત્ન કરે. વ્યક્તિ જ્યારે એક મર્યાદાથી બહાર જાય પછી એમને જે કરવું એને કરી લે. અલ્પેશ ઠાકોર છે, ચૂંટાઈ જાય ને ભાઈ, કોને ના પાડી? હું જાહેર માધ્યમથી કહું છું, અહીંયા કોઈ ડરતું નથી કોઈ કોઈનાથી. બહુ સ્પષ્ટ ચૂંટાઈ જવું જોઈએ ને. મને પોતાની શક્તિ હોય તો કોને ના પાડી? શેના માટે ભાઈ તમે કોંગ્રેસનો સિમ્બોલ લીધો હતો? કોને કીધું હતું? તમે જાતે આવ્યા હતા, કોંગ્રેસનો સિમ્બોલ લીધો. આ છોડી દો ને કોંગ્રેસનો સિમ્બોલ, જે હમણાં દિલીશભાઈ વાત કરતા હતા એ જ વાતને હું આગળ વધારું છું. હું આમાં કોઈ કોંગ્રેસ ભાજપની વાત કરતો નથી, પણ મૂકી દો સિમ્બોલ અને અપક્ષ ચૂંટાઈ જાઓ, કોને ના પાડી? પણ એક બાજુ તમારે ધારાસભ્ય પદ રાખવું છે, કોંગ્રેસના બેનર વાળું ધારાસભ્ય પદ રાખવું છે, અને બીજી બાજુ જોવા જેવી થશે. શું જોવા જેવી થઈ જશે ભાઈ? જોવા જેવી થાય તો લોકસભાની ચૂંટણીમાં જીતાડી દેવાતા ને, વિધાનસભામાં સરકાર લાવી દેવી હતી ને. કોઈ કોઈનું ના હોય લોકશાહીની અંદર, એવું કોઈના કોઈને બાપની જાગી નથી, કોઈ કોઈ મતદારો કોઈના ઘેર ગીરો નથી. એ બધા બ્રહ્મમાં જતા રહ્યા ને, એ બધા સમયે જતો રહ્યો. એક જમાનો હતો કે કુટુંબનો વડો કહેતો, ગામનો મુખિયા કે સરપંચ કે મુખી કહેતો તો એ બધું થતું. હવે એ જમાનો જતો રહ્યો, લોકશાહીની અંદર જાગૃતિ આવી ગઈ, પોતાના પત્ની કે પોતાનો ભાઈ કે બહેન કે કોઈ માનતું નથી ઘરમાં. આજે બધાના પોતપોતાના મતપોતાંતરો જુદા હોય છે, એટલે એ બધો ટાઈમ જતો રહ્યો. અને બીજી વાત કહું કે એક વાત સ્પષ્ટ છે કે તમે જ લોકો પાસે એમ કહો નહીં, તમે તમારો પેલો પ્રશ્ન એ આવે, તમારો પ્રશ્ન એ આવે કે તમે કેમ સાચવી શકતા નથી કે દરેક ઘરમાં આ પ્રકારની વાત જોવા મળતી હોય છે, પણ પરિવારના મોભી પર પણ આધાર રાખે છે ને. હું કોંગ્રેસને સવાલ એટલા માટે પૂછું છું કારણ કે સવાર પડે ને કોંગ્રેસના નેતા નારાજ, સવાર પડે ને ધારાસભ્ય છોડીને જતા રહ્યા, શા માટે કોંગ્રેસમાં આવું? સત્તામાં જાય છે અને બીજી પાર્ટીઓમાં જાય છે. અચ્છા, કોંગ્રેસમાંથી જાય છે એવું માનવાનું કોઈ કારણ નથી, પણ જાય છે. અત્યારે આપણે ગુજરાતની વાત કરીએ, જાય છે એટલે બધી પાર્ટીઓમાંથી જાય છે. જી, કોંગ્રેસમાંથી જાય છે એવું છે જ નહીં, બધી પાર્ટીઓમાંથી. એક બહુ સ્પષ્ટ છે કે જ્યાં સત્તા ન હોય
એ ત્યાં સત્તા તરફી હંમેશા જવાનો જુવાર સ્વાભાવિક છે. મોટો ધ્રુવ વિજ્ઞાનનો નિયમ છે કે મોટા ધ્રુવ તરફ નાનો ધ્રુવ ખેંચાય, બડી માટલી છોટી કોખા જતી હે. આ બહુ સિમ્પલ વાત છે, આમાં કઈ મોટી વાત નથી. કાલે કોંગ્રેસ સરકાર હતી ને એટલે 46 ધારાસભ્યો, જો આપનો ઇતિહાસની કદાચ ખબર હોય તો ભારતીય જનતા પાર્ટીના 46 ધારાસભ્યો 1995માં કોંગ્રેસમાં આવ્યા હતા, કારણ કોંગ્રેસ સરકાર બની હતી. એના પછી 67 ધારાસભ્યો હતા ભારતીય જનતા પાર્ટીના, 79 ધારાસભ્યો જનતા દળના હતા ચીમનભાઈની સરકારમાં, અને કોંગ્રેસના 32 ધારાસભ્યો હતા. તો 79 ધારાસભ્યો ધરાવતી પાર્ટી આખી 32 ધારાસભ્યો વાળી પાર્ટીમાં આવી હતી. જો ઇતિહાસ ખોટો કહેતો હોય તો દિનેશભાઈ એને ડિનાય કરશે. તો હંમેશા આ વાત બહુ સ્પષ્ટ છે, આમાં કોઈ હિપોક્રેસી કે આમાં દંભ રાખવાની જરૂર નથી. જ્યાં સત્તા હોય ત્યાં જવાના. આ જ લોકશાહીનું સૌથી મોટા મોટું ચીરહરણ હું ગણી રહ્યો છું જાહેર જીવનમાં, હોવા છતાં કોંગ્રેસના એક રાષ્ટ્રીય પાર્ટીના પ્રવક્તા તરીકે હું કહું છું કે આ ધરાર ખોટું છે. આવા ગદ્દારોને પ્રજાએ પાઠ ભણાવવો જોઈએ. ભૂતકાળમાં 2017ની ચૂંટણીમાં ભણાવ્યો જ છે. 17 જણા ગયા હતા, એમાંથી 15 જણા આજે ઘરે રોટલીઓ જ બનાવે છે પેલા બેનને બધાએ, તમે સમજી લેજો. એટલે આમાં એમને ઘેર જ રહેવાનું થાય. અને એક ક્યાંક કોક જીતી ગયા તો વ્યક્તિગત તાકાતથી, સી કે રાહુલજી કે હકુબા જીત્યા હોય તો એમને વ્યક્તિગત પ્રભાવથી જીતે એવું પણ બની શકે. બાકી જીતી શકાય એવું નથી, પણ સરવાળે પ્રજા એમને બિલકુલ. અને આ વખતે જોઈ લેવાનું, તમારું ઊંઝા પણ ગણી લેવાની, તમારે ધાંગધ્રા પણ જોઈ લેવાની, એના પરિણામો આવે ત્યારે જોઈ લેજો. પ્રજા આવા ગદ્દારોને માફ નથી કરતી. ગદ્દાર શબ્દ વાપરું છું એટલા માટે કે જેમને પક્ષ સાથે ગદ્દારી કરી હોય, જેમને પક્ષના સિમ્બોલનો ઉપયોગ મત લેવા માટે કર્યો હોય. મતદાર તો પાર્ટીના સિમ્બોલનો મત આપતો હોય છે, પાર્ટીની નીતિઓ જોઈને મત આપે, પાર્ટીએ ભૂતકાળમાં કરેલા કામો જોઈને મત આપતો હોય છે. એટલે અમારે મોદી સાહેબ જેવું નહીં કે વાતો વિકાસની કરવાની અને પછી પાકિસ્તાનની વાતો લાવવાની, પછી સંત સાધુન મેળાવડા કરવાના, એ બધા ધંધા અમે નથી કરતા. અમે તો મેનિફેસ્ટો ઉપર જ મત માગીએ છીએ, અને અમે અમારે કરેલા જે કામો છે એના ઉપર જ મત માગ્યા છે. અને હજુ કહું છું કે જે કોઈ કોઈ હોય, જે કોંગ્રેસ પક્ષની નીતિમાં રીતિમાં માનતા હોય, શિસ્તમાં રહેવાનું હોય એ જ રહે. બહુ સ્પષ્ટ કહું, સાપ હોય એને દરમાં જવું હોય તો સીધા જ ચાલવું પડે. એને તાડ તડકા વરસાદથી રક્ષણ જોઈતું હોય તો દરમાં ઘા સાપ ગમે તેટલો વાંકો ચૂકો ચાલતો હોય એને સીધા જ ચાલવું પડે. એટલે કોઈ પણ પક્ષીય હોય, હા એટલી વાત ચોક્કસ છે, સીધા ચોક્કસ છે. અમારે ત્યાં લોકશાહી વધુ પડતી છે, જેને અશિસ્તમાં પણ ગણવામાં આવે છે, એ વાત હું સ્વીકારું છું. પણ એનો મતલબ એવો નથી કે કોઈ કોઈ જીતી ગયું. આશિષભાઈ જે વાત કરી રહ્યા છે એ વાત સાથે બંને પક્ષો લાગુ પડે છે. એકલી નહીં કે કોંગ્રેસ, પણ એમનો ગુજરાતની અંદર એમની પાસે સત્તા વધુ રહી છે, એમને ધાકધમકીથી રાજ કરતા આવડે છે. હવે એવી પદ્ધતિઓ નથી, સત્તા વધુ રહી છે તો ત્યાં કદાચ એ લોકોની કામગીરી હશે, અને સત્તા વધુ રહી છે તો એની પાછળ કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર હશે ને, પણ એ ચર્ચા ક્યારેક ફરીથી કરીશું. નિલેશભાઈ, જે રીતે બંને પક્ષો પોતપોતાની વાત મૂકી રહ્યા છે, એક પક્ષ એમ કહે છે કે ભાઈ અમારા ત્યાં આવે અને અમારી વિચારધારાને અપનાવે તો વાંધો નથી, અને જયરાજ સિંહ દાખલા તરીકે કોંગ્રેસમાંથી એવું કહી રહ્યા છે કે જેને સારી રીતે અને સરખી રીતે રહેવું હોય અમારા પક્ષ સાથે રહે, બાકી જઈ શકે છે. એટલે કોઈ નેતાઓના આવવા કે જવાથી ફરક નથી પડતો, જનતા આખરે વ્યક્તિને જોઈને પસંદ કરે, પક્ષને જોઈને પસંદ કરે, જનતાએ શું કરવું જોઈએ? યસ, આ જ પ્રશ્ન હું જવાબ આપને પૂછીએ ઈચ્છતો હતો કે આ જ પ્રશ્ન આપ મને પૂછો. ઠીક છે, જી. જયરાજસિંહની વાતમાં બધી જ વસ્તુ આવી ગઈ છે. આ ડિબેટનું કન્ક્લુઝનમાં હું એટલું કહી શકું કે પ્રજા આજની તારીખે કોઈ સારા વ્યક્તિને મત નથી આપતી. આઈ રિપીટ કોઈ સારા વ્યક્તિને મત નથી આપી શકતો હું મતદાર. મારે એ જોવું પડશે ઓછો ખરાબ કોણ છે. છેલ્લી અડધી કલાકની ડિબેટમાં આપણે જોયું બંને પક્ષે એકબીજા ઉપર કાદવ ઉછળ્યા. સારું શું કર્યું અમે, અનોખ્યા કેવી રીતે છે એવું નથી બતાવ્યું. એટલે બંને પાર્ટી માટે બહુ સરસ મજાના શબ્દ પ્રયોગ અત્યારે મારા મનમાં સ્ફુર્યા છે. ગ્રેસફુલ પાર્ટી હતી કોંગ્રેસ, હવે હું એને કહીશ ગોન ગ્રેસ. ગોન, જીઓ એની જીઆરએસઈ, ભારતીય જનતા પાર્ટી, ભાજપ એને નવું નામ આપો, ભારે જળ પક્ષ. આ બંને પ્રજામાં, બંને પક્ષમાંથી મારે પ્રજાએ નક્કી કરવાનું છે. સત્તા તો બે મેં આપવાની જ છે. કોઈ દૂધનો ધોયેલો નથી. જયરાજસિંહે જ કીધું કે આ દુનિયામાં કોઈ સારા માણસ છે જ નહીં, બધા પોતપોતાની મેળે મનગઢંત કહાની પ્રમાણે ચાલતા હોય છે. મારી માં જો મને પીરસનાર હોય ને મારું ભોજન મોસાળમાં હોય, આ નિયમ બંને પાર્ટીને લાગુ પડે છે. એટલે મેં મતદાર તરીકે, દર્શકોએ પણ માન્યું હશે કે મતદાર તરીકે તેઓએ
ઓછો ખરાબ કોણ છે એને કદાચ મત આપ્યો છે, સારો કોઈ વ્યક્તિ નથી એ સ્પષ્ટપણે કહું છું. એક્સેપ્શનલ કેસ હોઈ શકે, અહીંયા મુખ્ય ટકાવારીની વાત કરીએ છીએ, અપવાદ દુનિયામાં બધી વસ્તુમાં હોય છે. એક વાત સાથે એમને જે વાત કરી એ વાત મારી વાત એ જ હતી, એમાં ખાલી એન્ડોર્સ કરું છું એટલા માટે કે આમાં પ્રતિનિધિઓ તો સમાજમાંથી જ આવે છે, પ્રતિનિધિઓ સમાજમાંથી જ આવે છે. હમણાં હું એક પ્રવક્તા તરીકે એમ કહું કે ખરેખર તો આ પ્રજા જેના માટે જવાબદાર છે, તેમાં ખોટું શું હોઈ શકે? હું પણ એગ્રી થઉં છું તમારી જોડે, એમાં ખોટું શું? પ્રજા જ મોકલે છે ચૂંટી. ભાઈ એક બાજુ પુરુષોત્તમ સોલંકી જીતી જાય, શક્તિસિંહ ગોહિલ હારી જાય. સિદ્ધપુર ની અંદર જયનારાયણ વ્યાસ, હું બે પાર્ટી વાત કરું, જયનારાયણ વ્યાસ સારી વ્યક્તિ છે તો સિદ્ધપુર માં હારી જાય છે, મધુ શ્રીવાસ્તવ જીતી જાય છે, તો જવાબદાર કોણ છે? માત્ર જનતા. એટલા માટે કે જનતાએ ટ્રેન્ડ શરૂ કર્યો. જનતા કેમ કહેતી નથી કે ખબરદાર આ ગુંડો છે ને એને ઉભો રાખે છો તો નહીં જીતાડીએ, હરાઈ દે. જનતા મજબૂર નથી કરતી, બંને પોલિટિકલ પાર્ટી પોતાના રોટલો શેકવા લોકોને ભીડાવે છે, લોકોને ભડકાવે છે. ધર્મ સંપ્રદાય, વર્ણ સંપ્રદાય, કોમ સંપ્રદાય, આ બધાને લડાવનાર ભારતમાં માત્ર માત્ર ને માત્ર રાજકારણ જ, રાજકારણીઓ જ. એક્સેપ્શનલ કિસ્સા સિવાય રાજકારણીઓ 98% તે તો હું કહું છું ને, મત કે ના કહું છું, આપણી પાસે સમય, હું તો કહું છું આશીષ કે વિઝિબિલિટી નક્કી કરી હોય, તમારે જીતવાનો જ ક્રાઇટેરિયા હોય તો રાજકીય પક્ષો જીતવા વાળા માણસ તો તમે વાત એ એમ પણ જનતા રહી જાય, જનતા જનતા એ રહી જવા જોઈએ. જનતાએ રહી દેવો પણ ખરાબ ઉમેદવારને. આશીષભાઈ લાસ્ટ કમેન્ટ. જયરાજસિંહભાઈ થોડું હું જયરાજસિંહ અને એક્સપર્ટની બે વાત સાથે સંમત નથી કે કોઈ પણ બાબત માટે આ દેશના સમજુ નાગરિકોને જવાબદાર ના. એવો ડાપો ડાઈડાઈ વાતો કરશો ભાઈ, આશીષભાઈ સુખિયાની વાતો તમારી પાસે રાખો ભાઈ, જે માણસ આની સુખિયાની વાતો તમારી પાસે રાખવાની, થોડું સાંભળો, આપણે ડાઈડાઈ વાતો ના કરો, સાચી વાત કરો, ખાલી હિપોક્રેસી નહીં દંભરી રાખો. તમે દંભી લોકો છો, અમને ખબર છે, ઓળખીએ છીએ તમને લોકો, અમે દંભરી રાખો ભાઈ, સાચી વાત સ્વીકારો. કોંગ્રેસ ની આ માનસિકતા જયરાજસિંહભાઈ માં આવે છે કે કોંગ્રેસ ના કાર્યકર્તા ને સાપ સાથે સરખાવે છે. આ દેશ ને 60 વર્ષો સુધી એમણે વિદેશ માંથી રાજકીય પક્ષો એક મિનિટ આપણી પાસે સમય. આપ ત્રણ નો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. આવતીકાલે એક નવા વિષય સાથે મળીએ છીએ. ત્યાં સુધી લઈશ રજા. નમસ્કાર.